ઓકે ગાઈસ, વેલકમ ટુ નોલેજ ઇઝ કરન્સી. મારું નામ મેહુલ શેલડિયા છે. આજે તમે ગુજરાતની ન્યૂઝમાં બહુ બધી વાર સ્પાઇસ જેટ, સી પ્લેન, મોદીજી, ફ્લાઇટ, સ્ટેચ્યુ ઓફ યુનિટી બહુ વર્ડ સાંભળેલા હશે. તો જે સ્પાઇસ શટલ દ્વારા આ વેબસાઇટ જે છે એની ત્યાંથી તમે જે કેવડિયા કોલોની અને અમદાવાદ રિવરફ્રન્ટ વચ્ચે આવું સી પ્લેનની જે મુસાફરી છે એની બુકિંગ કરી શકો છો. અહીંયાથી રાઉન્ડ ટ્રીપ અને વન વે જે પણ તમને સ્યુટેબલ હોય, મીન્સ કે તમારે જઈને પાછું આવવું છે કે ત્યાં રોકાવું છે એ પ્રમાણે સિલેક્ટ કરો. જે જગ્યાએ હો ત્યાંનું સિલેક્ટ કરો. સ્ટેશન પહેલા જ્યાં જવાનું છે તેનું સિલેક્ટ કરશો. તારીખ સિલેક્ટ કરો. રિટર્ન આવવાની તારીખ, જો રાઉન્ડ ટ્રીપ હોય તો કેટલા લોકો છે, 4 જણાનું મેક્સિમમ બુકિંગ એક સાથે થઈ શકશે. ચિલ્ડ્રન 2, હમ દો હમારે દો ટાઈપનું સિસ્ટમ હશે. એન્ડ નામ, તમારો મોબાઈલ નંબર એન્ડ તમારી ઈમેલ આઈડી જેવી અહીંયા રાખશો એટલે તમને ફ્લાઇટ જે સ્પાઇસ શટલ વાળા છે કોન્ટેક્ટ કરશે કેટલી સીટ અવેલેબલ છે, ક્યારે બુકિંગ થઈ શકે ને એના વિશે. આગળ જતા એ લોકોનું પ્લાન પ્રાઇવેટ ચાર્ટર્સ માટે પણ બુકિંગ કરવાનો છે, જેમાં મેક્સિમમ 12 પેસેન્જર હોય છે. એના સિવાય ત્યાં જઈને યુનિક એક્સપિરિયન્સ આપવા માટે સરદાર સરોવર ડેમ છે, પછી આજુબાજુ જે નેચરલ ફોર્મેશન છે કેવડિયાનું, એમાં તમને આમાં મુસાફરી કરાવશે એન્ડ જે સિનરી છે બ્યુટી એની મુલાકાત કરાવશે. ઓકે, તો આની વેબસાઇટ ઉપર તમને ઘણી બધી ડિટેલ્સ જોવા મળશે. બહુ સિમ્પલ અને સીધી વસ્તુ છે. કોવિડ સેફટી મેજર્સ પણ ધ્યાન રાખવામાં આવ્યા છે, કેમ કે જે એરક્રાફ્ટ છે એને સેનિટાઈઝ કરશે, આવશે અને જશે ત્યારે. એન્ડ બધા ક્રૂ જે કામ કરવાળા લોકો હશે પ્રોટેક્ટિવ ગિયર સાથે હશે. બધા પેસેન્જરને સેફટી કિટ પ્રોવાઈડ કરેલી હશે એન્ડ એકદમ કોન્ટેક્ટલેસ ટ્રાવેલ એક્સપિરિયન્સ આપવામાં આવશે. તો આની વેબસાઇટ છે spiceshutter.com. બાકી આજે તમને ન્યૂઝમાં ઘણું બધું એના વિશે જાણવા મળશે, 2-3 દિવસ જાણવા મળશે, બટ જ્યારે આ ન્યૂઝમાંથી બહાર જશે ત્યારે આની ડિટેલ મળવી તમારા માટે અહીંયા ઇઝીલી અવેલેબલ રહેશે. ઓકે, તો વાત એમ છે સિમ્પલ, જે કેવડિયા કોલોની સ્ટેચ્યુ ઓફ યુનિટીની છે, ગવર્મેન્ટનો મોટો પ્લાન છે ગુજરાત ટુરિઝમનો, કે એને એકદમ ટ્રાવેલ એક્સપિરિયન્સ બેસ્ટ બનાવવા માટે જેટલી પણ પોસિબલ ઇવેન્ટ થઈ શકતી હોય બધી કરવા માટે રેડી છે. એન્ડ એમાં જ એક અલગનું નવું સ્ટેપ્સ છે, જે અમદાવાદ એક પ્રકારથી કહીએ તો મોટું જગ્યા કહેવાય, એરપોર્ટ, જ્યાં બહારના લોકો આવતા હોય છે એન્ડ ડાયરેક્ટલી એમને જો કેવડિયા જવું હોય તો ત્યાંથી જઈ શકે છે. એટલે આ સર્વિસ એમના માટે સ્પેશિયલી અવેલેબલ થઈ શકશે. ઓકે, સો ધીસ ઇઝ ઇટ. તમે અહીંયાથી બુકિંગ કરીને ક્યારે પણ જઈ શકો છો એન્ડ જાઓ ત્યારે એના વિડીયો અને ફોટોસ જરૂર શેર કરજો. ઓકે, થેન્ક યુ વેરી મચ. હેવ અ ગુડ ડે.